Good morning, students. In last lecture, we discussed about the photoelectric effect and black body radiations. Okay, so in this lecture, we are going to discuss some numericals, and it is textual example. So, first example is example 2.6. Please note down this and make your notes regularly. Okay, so question is calculate the energy. So we have to find energy. 1 mole of photon of radiation whose frequency is 5 into 10 raised to 14. Frequency is given. Okay, nu is given 5 into 10 raised to 14. So first of all, E is equal to h nu. આ ઇક્વેશન આપણે લાસ્ટ થિયરીમાં જ જોયું હતું, બરાબર. એચને કહેવાય પ્લેન્ક કોન્સ્ટન્ટ. એનર્જી અને ફ્રીક્વન્સીનો રિલેશન છે 6.626 ઇન્ટુ 10⁻⁻34 જૂલ સેકન્ડ મલ્ટીપ્લાય બાય ફ્રીક્વન્સી 5 ઇન્ટુ 10⁻14 હર્ટ્ઝ મીન્સ સેકન્ડ ઇન્વર્સ જ થાય. સેકન્ડ ઇન્વર્સ સેકન્ડ કેન્સલ, સો મલ્ટીપ્લાય કરીએ 6.626 મલ્ટીપ્લાય બાય 5, તો આન્સર તમારા આવશે 33.13 ઇન્ટુ -34 માંથી +14 જશે તો -20 જૂલ. ઓકે, નાવ we move towards the one step left side. So 3.313 into 10⁻⁻19 જૂલ. લેફ્ટ સાઈડ જવાથી માઇનસ ચાર્જમાં ડિક્રીઝ થાય 1, બરાબર ને. સો આ તમારો આન્સર મળી ગયો એનર્જીનો. હવે અહીંયા ક્વેશ્ચન્સમાં લખેલું છે 1 મોલ ઓફ ફોટોન. સો આ મલ્ટીપ્લાય બાય આ જે આન્સર આવ્યો તેને આપણે કોની સાથે મલ્ટીપ્લાય કરવાનો? 6.022 ઇન્ટુ 10⁻23 અને એવોગેડ્રો કોન્સ્ટન્ટ કહેવાય, એવોગેડ્રોઝ નંબર કહેવાય. તો જે તમારો આન્સર આવ્યો છે એને કેની સાથે મલ્ટીપ્લાય કરી નાખવાનું? 6.022 ઇન્ટુ 10⁻23 સાથે. તો તમારી એનર્જી કેમાં મળે? મોલમાં, બરાબર. તો આ બેને મલ્ટીપ્લાય કરીએ આપણે તો આન્સર તમારો કેટલો આવશે? 19. ઓકે, 19.95 ઇન્ટુ 23. આ પોઝિટિવ 23 છે અને આ -19 છે, બરાબર. તો 23 - 19 આપણે કરીએ તો આન્સર આવે 10⁻4 જૂલ. ઓકે, સો વન સ્ટેપ આપણે મૂવ કરી દઈએ, બરાબર, લેફ્ટ સાઈડ પર. તો 1.995 ઇન્ટુ 10⁻5 જૂલ. ઓકે, જૂલ પર મોલ આપણે આન્સર મળી જાય. તો ફાઇનલ આન્સર આપણે કેટલો લખી શકીએ? 1.995 ઇન્ટુ 10⁻5 જૂલ. જૂલમાંથી કિલો જૂલમાં જોવો હોય તો 1000 કરી નાખો મલ્ટીપ્લાય બાય. સો એકદમ ઇઝી ક્વેશ્ચન છે. ફર્સ્ટ તમારે એનર્જી ફાઇન્ડ આઉટ કરવાની, ધેન આફ્ટર મોલમાં આન્સર લાવવા માટે કોની સાથે મલ્ટીપ્લાય કરવાનું? એને એવોગેડ્રોઝ નંબર સાથે. જે આન્સર આવ્યો તેને એવોગેડ્રો નંબર સાથે મલ્ટીપ્લાય કરી નાખો. ઓકે, મેથડ સેમ જ આ રીતે કરવાનું છે. મેં તમને જે સ્ટેપ બતાવતું છું, બરાબર, 1 સ્ટેપ લેફ્ટ સાઈડ, 1 સ્ટેપ રાઈટ સાઈડ મૂવ કરવાનું, એ તમારે આવી રીતે મેં જેવી રીતે કરાવતું છું એ રીતે તમારે કરવાનું છે. ઓકે, નાવ એક્ઝામ્પલ 2.7. Example 2.7, very important sum. A 100 watt bulb emits a monochromatic light of wavelength 400 nanometer. Lambda is given. Calculate the number of photons emitted per second by the bulb. So we know that watt, here watt is given, not volt. Here watt means 100 watt means 100 joule second inverse. Okay, now we have to calculate the number of photons. So first of all, we know E is equal to h nu, and nu means c by lambda. આપણે લાસ્ટ સમમાં બી જોયા હતા, બરાબર. E is equal to hc by lambda. h given 6.626 into 10⁻34. Then c ની વેલ્યુ છે 3 into 10⁻8. ઓકે,
એન્ડ લેમ્બડા 400 નેનોમીટર. સો નેનોમીટરને મીટરમાં કન્વર્ટ કરીએ તો 400 ઇન્ટુ 10⁻⁹ મીટર. હવે આને મલ્ટીપ્લાય કરીએ બધી વેલ્યુને તો 6.626 મલ્ટીપ્લાય બાય 3 ડિવાઇડેડ બાય 400. તો આન્સર છે 0.0496 ઇન્ટુ, હવે અહીંયા ઓબ્ઝર્વ કરજો -9 ઉપર જશે એટલે 8 તો છે જ, +9 અને -34 એટલે -34. તો આન્સર આવશે 10⁻⁻17માં. હવે 2 સ્ટેપ તમે રાઈટ સાઈડ મૂવ કરો 2 સ્ટેપને, તો 4.96 ઇન્ટુ 10⁻⁻19 જૂલ પર ફોટોન. ઓકે, now we have to find the number of photon per second. ઓકે, તો આટલું તમારું થઈ જશે. તો 1 ફોટોન માટે કેટલી એનર્જી જોઈએ આપણને? 4.96 ઇન્ટુ 10⁻⁻19 જૂલ. ઓકે, તો હવે સ્ટેટમેન્ટ શું મૂકવાનું? લાસ્ટ 1 ફોટોનની એનર્જી આપણને કેટલી મળી? 4.96 ઇન્ટુ 10⁻⁻19 જૂલ. તો અહીંયા 100 વોટ, 100 જૂલ સેકન્ડ. તો 100 જૂલ સેકન્ડ require how much photons? Cross multiply. So 100 multiply by 1 joule second inverse divided by 4.969 into 10⁻⁻19 joule. Joule cancel. So 100 divided by 4.969, આન્સર તમારા આવશે 20.12 ઇન્ટુ -19 છે આ, બરાબર? તો ઉપર જઈને કેટલા થશે? 10⁻+19. સો 2.012 ઇન્ટુ 10⁻20. લેફ્ટ સાઈડ મૂવ કર્યું આપણે એટલે 1 સ્ટેપ ઇન્ક્રીઝ થશે. સેકન્ડ ઇન્વર્સ. સો 2.0123 into 10⁻20 second inverse required for 100 joule second. So number of photon is 2 into 10⁻20 second inverse. Okay, so it is very important sum. Now we move towards the next very important and lengthy sum, Example-2.8. ઓકે, આ થોડો સમ લેન્ધી છે, તમારે અહીંયા થોડું ધ્યાન આપવું પડશે. When electromagnetic radiation of wavelength 300 nanometer fall on the surface of sodium electrodes are emitted with the kinetic energy. ઓકે, એક ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન સોડિયમ સરફેસ પર ફોલ થાય તો એમાંથી કેટલી ઇલેક્ટ્રોન્સ ઇમિટ થાય? 1.68 ઇન્ટુ 10⁵ જૂલ મોલ ઇનવર્સ કાઇનેટિક એનર્જીથી ઇલેક્ટ્રોન્સ ઇમિટ થતા છે, બરાબર? એટલે આ સરફેસ છે, આપણે સપોઝ કરી દઈએ આ સોડિયમ સરફેસ, એના પર રેડિયેશન્સ ફોલ થયો અને અહીંયાથી ઇલેક્ટ્રોન ઇમિટ થયા, તો એની એનર્જી અહીંયા આપેલી છે 1.68 ઇન્ટુ 10⁵. વોટ ઇઝ ધ મિનિમમ એનર્જી નીડેડ ટુ રિમૂવ ઇલેક્ટ્રોન ફ્રોમ સોડિયમ? આપણે મિનિમમ એનર્જી ફાઇન્ડ આઉટ કરવાની છે. મિનિમમ એનર્જી મીન્સ થ્રેશોલ્ડ ફ્રીક્વન્સી. ઓકે, વોટ ઇઝ ધ મેક્સિમમ વેવલેન્થ? સેકન્ડ વન ઇઝ મેક્સિમમ વેવલેન્થ બી ફાઇન્ડ કરવાની છે, લેમ્બડા. સો ફર્સ્ટ ઓફ ઓલ E ઇઝ ઇક્વલ ટુ H ન્યુ. આ આપણે જે ઇક્વેશન નોન છે તે મૂકી દેવાનું. ન્યુ મીન્સ C બાય લેમ્બડા. સો ઇક્વેશન ઇઝ E ઇઝ ઇક્વલ ટુ HC બાય લેમ્બડા. H is given 6.626 into 10⁻34. C means 3 into 10⁸. We know that. And lambda 300 nanometer means 300 into 10⁻⁹ meter. Nanometer is converted into meter. Now multiplying this value 6.626 multiplied by 3 divided by 300. So answer is 0.0662 ઇન્ટુ આ -9 છે ઉપર જશે એટલે 8 + 9 - 34. સો 10⁻⁻17. ઓકે,
Now we move towards the two-step right side. So 6.62 into 10 raised to minus 19 joule. First answer is clear. Energy is 6.62 into 10 raised to minus 19. Now the energy is in mole. So answer ને આપણે કેની સાથે મલ્ટીપ્લાય કરી દેવાનું છે એવોગેડ્રો નંબર સાથે. So 6.022 multiply by 6.62. So here answer is 39.86. Okay, and minus 19 plus 23 છે minus 19 plus 23, so 10 raised to 4. Okay, we move towards the one step left side. So 3.98. Okay, 98 means 99 એ બી લખાય into 10 raised to 5 joule per mole. Okay, now we have to find minimum energy required to remove electrons. It is called threshold frequency. So one value is given here, 1.68 into 10 raised to 5. Kinetic energy is given અને આપણો અહીંયા આન્સર શું આવ્યો છે 3.98 into 10 raised to 5. So 10 raised to 5 બંનેમાં કોમન જ નીકળી જશે 10 raised to 5 10 raised to 5. બિગર વેલ્યુમાંથી સ્મોલર વેલ્યુ માઇનસ કરી નાખીએ 3.99 માઇનસ 1.68. સો બિગર વેલ્યુમાંથી સ્મોલર વેલ્યુ માઇનસ થઈ જશે 3.99 માઇનસ 1.68. Okay, so 2.31, 10 raised to 5 common છે. Okay, so 2.31 into 10 raised to 5 joule per mole. So minimum energy is 2.31 into 10 raised to 5 joule per mole. Now the next step is minimum energy required to release one electron. So this value is divided by Avogadro's number 6.022 into 10 raised to 23. આ વેલ્યુને 10 raised to 23 સાથે ડિવાઈડ કરીએ. So 2.31 divided by 6.022, that means Avogadro number. So answer is 0.3835. Okay, into 23 value 10 raised to 23 ઉપર જશે એટલે minus 23. So 5 minus 23 તમારે કરવાના, તો 10 raised to minus 18 થશે. One step move towards the right side. So 3.83 into 10 raised to minus 19. એક સ્ટેપ રાઇટ સાઈડ પર મૂવ કરીએ તો ઇન્ક્રીઝ થાય માઇનસ ચાર્જ. ઓકે, જૂલ પર ઇલેક્ટ્રોન્સ. સો આ તો અહીંયા સુધી તમને ક્લિયર હશે. હવે લાસ્ટ સ્ટેપ. સો વોટ ઇઝ ધ મેક્સિમમ વેવલેન્થ ધેટ વિલ કોઝ અ ફોટો ઇલેક્ટ્રોન ટુ બી ઇમિટેડ? So we know that equation is very clear. E is equal to h nu hc by lambda. So lambda is equal to hc by E. Okay, આ તમારું ફાઇનલ ઇક્વેશન લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ hc બાય E. ખાલી એક્સચેન્જ કર્યા અહીંયાથી. તો lambda is equal to hc by E. H means 6.626 into 10 raised to minus 34. C means 3 into 10 raised to 8 and E means જે તમે અત્યારે ફાઇન્ડ આઉટ કર્યું તે 3.836 into 10 raised to minus 19. So 6.626 multiply by 3 divided by 3.836. So answer is 5.181 into 10 raised to. હવે આપણે 10 raised to નો ફાઇન્ડ આઉટ કેવી કરીએ? -19 બરાબર. અહીંયા -19 ઉપર જશે એટલે 8 તો છે જ, 8 પ્લસ 19 અને -34. સો આન્સર ઇઝ 10 raised to -7 મીટર. સેકન્ડ ઇન્વર્સ, સેકન્ડ કેન્સલ, joule and joule cancel, so answer in meter. Now converted into nanometer. So 1 nanometer is equal to 10 raised to minus 9 meter. Then 5.181 into 10 raised to minus 7 meter is equal to how much nanometer? So cross multiply.
So 5.181 into 10 raised to minus 7 multiply by 1 divided by 10 raised to minus 19 9 10 raised to minus 9. ઓકે આ વેલ્યુ ડિવાઇડમાં જશે ને. સો ફાઇનલ આન્સર 5.181 ઇન્ટુ 10 રેઝ ટુ માઇનસ 7 માઇનસ 9 ઉપર જશે એટલે પ્લસ 9 થાય. તો 5.181 ઇન્ટુ 10 રેઝ ટુ 2 9માંથી માઇનસ 7 જાય. હવે 10 આટલો આન્સર રાખો તો પણ ચાલે, નેનોમીટરમાં આવી ગયો આન્સર તમારો, બરાબર. 5.181 into 10 raised to 2 nanometer. સપોઝ આને આગળ કરવો હોય સ્ટેપ તો 10 raised to 2 means divide by 100. So 5.181 divided by 100. 5.181 not divided by, multiply by 100. 10 raised to 2 is given. Here positive 10 raised to 2 means multiply. So multiply. So 518.1, ઓલમોસ્ટ 518.1 તમારો આન્સર આવે નેનોમીટરમાં, બરાબર. અહીંયા 2 આપેલો છે પણ આપણો એક્ઝેક્ટ આન્સર તો નહીં જ આવશે, થોડી ઘણી એરર તો આવવાની જ છે. એટલે 518.1 નેનોમીટર. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સમ ફોર 3 or 4 marks questions. First we have to find E, okay. Then after it is converted into mole, so multiplying by Avogadro numbers. Then after minimum energy means threshold frequency, so bigger value minus smaller value, and smaller value is given in some question, so that is minimum energy, find. Then after it is converted into minimum energy requires to release 1 electron, so this value is divided by Avogadro's number. And then last step we have to find lambda, so lambda is equal to hc by E. H is Planck constant, C is 3 into 10 raised to 8, and E means that value. So final answer is 518. Okay. So now we move towards the example 2.9, very important sum. Example 2.9. The threshold frequency means minimum energy to require the remove electrons for metal is 7 into 10 raised to 14 second inverse. Calculate the kinetic energy, means 1/2 mv square of an electron emitted when radiation of frequency is 1 into 10 raised to 15 second inverse hits the metal. બરાબર, આ મેટલ સરફેસ છે, ફ્રીક્વન્સી 1 into 10 raised to 15 સેકન્ડ ઇન્વર્સ ઇમિટ થશે. તો એમાંથી જે ઇલેક્ટ્રોન ઇમિટ થશે તારની ફ્રીક્વન્સી છે આપેલી, બરાબર. એટલે એને ઇલેક્ટ્રોન ઇમિટેડ વિથ ધ રેડિયેશન ઓફ ફ્રીક્વન્સી હિટ્સ ધ મેટલ પર 1 into 10 raised to 15 સેકન્ડ ઇન્વર્સ જેટલી એનર્જીવાળું કોઈ રેડિયેશન પાસ થશે તો એમાંથી ઇલેક્ટ્રોન ઇમિટ થશે. તો એની ફ્રીક્વન્સી આપેલી છે, બરાબર ને, ફોટોનની ફ્રીક્વન્સી ગિવન છે. તો અકોર્ડિંગ ટુ આઇન્સ્ટાઇન ઇક્વેશન that we discussed on last lecture, 1/2 mv square is equal to h v nu minus nu 0. Okay, nu minus nu 0. So we all know that h means Planck constant, 6.626 into 10 raised to minus 34. Now when any photons or any radiation hits the metal, that means 1 into 10 raised to 15 energy is given, and threshold frequency means minimum frequency is also given, 7 into 10 raised to 14. Now 10 raised to 15 and 10 raised to 14 આને આપણે બરાબર એક સ્ટેપ મૂવ કરી દઈએ તો 1.0 into 10 raised to 1.0 into 10 raised to 15 છે અને અહીંયા 14 છે. તો બંનેઓને આપણે 14 કરી નાખીએ તો વન સ્ટેપ આપણે રાઇટ સાઈડ મૂવ કરી દઈએ તો 10 into 10 raised to 14. રાઇટ સાઈડ મૂવ કરવાથી એક સ્ટેપ રાઇટ સાઈડ મૂવ કરીએ તો પોઝિટિવ ચાર્જ ડિક્રીઝ થાય. સો હવે 10 raised to 14 ને 10 raised to 14 પ્લસ નહીં કરી નાખવાનું, કોમન નીકાળવાનું 10 raised to 14. એટલા માટે આપણે આ કર્યું, બરાબર ને, 10 raised to 14 કોમન. હવે અહીંયા એક્ઝેક્ટલી તમને સીન થાય 10 minus 7 તો 3. સો 3 into 10 raised to 14 અને
એના બાજુમાં જ છે 6.626 ઇન્ટુ 10⁻34. સો 6.626 multiply by 3. So answer is 19.87 into 10⁻20 joule. So one step લેફ્ટ સાઈડ પર મૂવ કરીએ તો 1.987 ઇન્ટુ 10⁻19 જૂલ આ તમારો ફાઇનલ આન્સર મળે. સો આપણે જ્યારે બી એક મેટલ સરફેસ હોય એના પર એક રેડિયેશન્સવાળો કોઈ ફોટોન્સ ફોલ થાય એની પણ એનર્જી આપેલી છે 1 ઇન્ટુ 10⁻15 અને એક મિનિમમ ફ્રીક્વન્સી બી આપેલી છે તો એને માઇનસ કર્યું આપણે ખાલી, બરાબર ને. રેડિયેશન્સમાંથી મિનિમમ ફ્રીક્વન્સી માઇનસ કરીએ પણ એને માઇનસ કરવામાં ધ્યાન શું રાખવાનું, એના જે રેઝ 2 છે તેને કોમન કરી નાખવાના. 10⁻14માં કન્વર્ટ કરો કાં તો 10⁻15માં કન્વર્ટ કરો, પછી એને એના પછી એની સાથે મલ્ટીપ્લાય કર્યું પ્લેન્ક કોન્સ્ટન્ટ સાથે. ઓકે, સો ઇન ધીસ લેક્ચર વી ડિસ્કસ very important example, 4 example 2.6, 2.7 and 2.8 and 2.9. 2.8 and 2.9 is very important. So now next lecture we discuss about some more exercise example. So if you have any query then message or call me and make your notes regularly. Thank you.